हेलो फ्रेंड्स, ओरिजिनल देसी काठियावाड़ी रीतथी आज આપણે એકદમ સોફ્ટ અને કણીદાર અડદિયા બનાવીશું। આ રેસીપી મારા 35 વર્ષના અનુભવી સાસુની છે। આજે તે મારા સબસ્ક્રાઇબર માટે સ્પેશિયલી ગોળ, ખાંડ, માવાના ઉપયોગ વગર ડાયાબિટીસના પેશન્ટ પણ ખાઈ શકે એવા અડદિયા બનાવતા શીખવશે। આ અડદિયા આજે આપણે ગોળ કે ખાંડની ચાસણી લીધા વગર બનાવીશું। તો એના માટે અડદિયાની સ્વીટનેસ માટે આપણે શું એડ કરવાના છીએ એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। સાથે જ મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટન પર ક્લિક કરશો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। Subscribe now and press the bell icon. Never miss an update. અડદિયા બનાવવા માટે મેં અહીં અડધા કિલા જેટલો અડદનો આ રીતનો કરકરો લોટ લીધો છે। આ લોટને આપણે સૌપ્રથમ ધાબો દેવાનો છે। તો ધાબો દેવા માટે મેં અહીં અડધા કિલા લોટની સામે 1 કપ એટલે કે 100 ગ્રામ ઘી અને 100 ml જેટલું દૂધને ગરમ કરવા રાખ્યું છે। બંનેને મિક્સ કરી અને હુંફાળું ગરમ કરવાનું છે। ત્યારબાદ એનાથી આપણે અડદિયાના લોટને ધાબો દેવાનો છે। ठंडा दूध के घी नो धाबो देवा माटे उपयोग ना करवो। पहला बन्ने ने मिक्स करी अने धीमा गैसनी फ्लेम पर गरम करी लेवुं। बन्ने सरस गरम थई जाय त्यारबाद लोटमां वच्चे आ रीते जग्या करी घी अने दूधनुं मिक्सचर एड करी देवुं। आ अड़दिया बनाववानी रीत एवी छे के कोई पहली वार बनावशे तो पण एना अड़दिया सॉफ्ट ज बनशे, केम के आपणे आमां खांड के साकरनी चासणी नथी लेवानी। હવે ઘી, दूध અને લોટને બંને હાથની હથેળીની વચ્ચે લઈ અને સારી રીતે મિક્સ કરી લઈશું। જો તમને ગરમ લાગતું હોય તો પહેલા ચમચીની મદદથી બધું એકવાર મિક્સ કરી શકો છો અને પછી આ રીતે હળવા હાથે મસળીને લાપસીની જેમ છૂટો કરી લેવાનું છે। એક્ઝેક્ટ લાપસી હોય એવું જ એનું ટેક્સચર આવી જશે। આપણે દાણેદાર લોટ વાપર્યા છે અને સરસ આ રીતે ધાબો દઈ દેશું એટલે આપણા અડદિયા એકદમ પરફેક્ટ બનશે। હવે આપણે અડદિયાના લોટને શેકવા માટેનું ઘી ગરમ કરવા મૂકી દઈએ। તો એના માટે એક ઊંડી કડાઈમાં 300 ml જેટલું ઘીને ગરમ કરવા મૂકીશું। જો જરૂર પડશે તો પાછળથી થોડું ઘી એડ કરી દઈશું। ઘીને પહેલાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સાવ મેલ્ટ થવા દઈશું। ત્યારબાદ જ એમાં લોટ એડ કરીશું। તો તમે જોઈ શકો છો કે આપણું ઘી સાવ મેલ્ટ થઈ ગયું છે અને આપણા લોટને પણ મારા સાસુએ સરસ ધાબો આપી દીધો છે। તો હવે આ લોટને આપણે શેકી લઈશું। હવે ઘીવાળી કડાઈમાં આપણે ધાબો દઈ અને રાખેલ અડદિયાના લોટને એડ કરી દઈશું અને કોઈ ફ્લેટ ચમચાની મદદથી ઘી અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં તમારે શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો જ રાખવી। હજી થોડોક કોરો લોટ લાગે છે માટે હજી 100 ગ્રામ જેટલું ઘી એમાં એડ કરવું પડશે। આપણે ધાબો દેવામાં 100 ગ્રામ ઘી લીધું હતું, ત્યારબાદ શેકવા માટે પહેલાં 300 અને ત્યારબાદ 100 ગ્રામ પાછું ઘી એડ કર્યું હતું, એટલે ટોટલ 500 ગ્રામ જેટલા લોટની સામે 500 ગ્રામ જેટલું ઘી લીધું છે। તમે જો આ માપ સાથે અડદિયા બનાવશો તો તમારા અડદિયા સરસ પોચા અને ટેસ્ટી બનશે। લોટને શેકતી વખતે આ રીતે તાવીથાની મદદથી કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે જેથી લોટ બધી બાજુથી એકસરખો શેકાઈ જાય। અને જેમ જેમ લોટ શેકાતો જાય એમ ગેસની ફ્લેમ સ્લો કરતી જવી અને શેકાવાથી લોટનો કલર પણ ડાર્ક થતો જશે। તો અહીં ધીમા ગેસની ફ્લેમ પર લગભગ 10 થી 15 મિનિટ સુધી લોટને ચલાવી અને શેકી લીધો છે। તો હવે આમાં આપણે ગુંદ એડ કરવાનો છે। અહીં મેં અડધા કપ જેટલા ગુંદનો મિક્સર જારમાં પાવડર કરી લીધો છે। હવે આ પાવડરને ડાયરેક્ટ આપણે કડાઈમાં એડ કરી દઈશું એટલે એને અલગથી શેકવાની જરૂર નહીં પડે અને આ ગરમ ઘીના મિક્સરમાં ગુંદનો પાવડર સરસ ફૂટી જશે। જો તમે ગુંદના ટુકડા એડ કરવાના હોય તો પહેલાં તમારે એને ઘીમાં સરસ ફોડી લેવાનો અને લોટ સાવ શેકાઈ જાય ત્યારબાદ એને એડ કરવાનો। જો ઘરમાં કોઈ વ્યક્તિને ગુંદ ના પસંદ હોય તો એનો પાવડર કરી અને એડ કરવાથી એને ખબર પણ નહીં પડે કે અડદિયામાં ગુંદ એડ કર્યો છે। લોટ જેમ જેમ શેકાતો જશે એમ ફૂલીને ઉપર આવતો જશે અને હળવો થવા લાગશે અને શેકાવાની સરસ સુગંધ પણ આવવા લાગી છે। તો ધીમા ગેસની ફ્લેમ પર લગભગ 20 થી 25 મિનિટ સુધી એનો કલર એકદમ ડાર્ક ચોકલેટી થાય ત્યાં સુધી તમારે એને શેકાવા દેવાનો છે।
ફ્રેન્ડ્સ, જો તમે મારા સાસુનો બનાવેલ દાણેદાર મોહનથાળની રેસીપી કરકરા લોટ વગર બેસનના ઉપયોગથી બનાવ્યો છે એ ના જોઈ હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ શેકાઈને સરસ કણીદાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને એને સાઈડમાં રાખી દઈશું. અને હવે અડદિયામાં આપણે સ્વીટનેસ માટે ખાંડ કે સાકર સિવાય બીજી જે વસ્તુ એડ કરવાના છીએ એને પહેલાં ગરમ કરી લઈએ. તો એના માટે પહેલાં એક તપેલામાં ફરીથી 100 ગ્રામ જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ઘી આપણું ગરમ થાય ત્યારબાદ એમાં આપણે 700 ગ્રામ જેટલા ખજૂરને ઠળિયા અને એના ઉપરના જે ભાગ હોય એ કાઢી અને સાફ કરી લીધો છે તે એડ કરી દઈશું. અહીં મેં 500 ગ્રામ લોટની સામે 700 ગ્રામ જેટલા ખજૂર લીધો છે. હવે ખજૂરને ધીમા ગેસની ફ્લેમ પર આપણે જેમ ખજૂર પાક બનાવી ત્યારે શેકીએ એ રીતે શેકી લેવાનો છે. અહીં આપણે ખાંડ કે ગોળના ઉપયોગ વગર માત્ર ખજૂરથી અડદિયાની સ્વીટનેસ આપવાની છે. આ ખજૂર જે પેટીનો બ્લેક કલરનો ખજૂર આવે છે તે છે અને તે ખૂબ જ પોચો હોય છે અને અડદિયા બનાવવા માટે આપણે આવો જ પોચો ખજૂર લેવાનો છે જેથી અડદિયામાં તે એકરસ થઈ અને સારી રીતે મિક્સ થઈ જાય. શિયાળાની સિઝનમાં ખજૂર ખાવો ખૂબ જ હેલ્ધી હોય છે. તો એને અડદિયામાં એડ કરો તો ખાંડથી બનાવેલા અડદિયા કરતાં આ અડદિયા 100% હેલ્ધી બની જશે. અને જો તમારા ઘરમાં કોઈને શુગરનો પ્રોબ્લેમ હોય અને અડદિયા ના ખાઈ શકતા હોય તો એકવાર આ રીતે બનાવીને ખવડાવજો. એ શુગરની ચિંતા કર્યા વગર છૂટથી ખાઈ શકશે અને સાથે બાળકો માટે પણ આ એક હેલ્ધી ઓપ્શન છે. તો ખજૂરને શેકાતા લગભગ 5 થી 7 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આમાં એકય ખજૂરની પેચી અલગ નથી દેખાતી. બધી શેકાઈ અને એકરસ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ખજૂર અને ઘીના મિક્સરને આપણે શેકીને રાખેલા અડદિયાના લોટમાં મિક્સ કરી દઈશું. આપણો શેકેલો લોટ પણ હજુ ગરમ છે માટે એ ખજૂર એડ કરવાથી ઝડપથી ખજૂર ઓગળી જશે અને એ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જશે. અને ખાસ તમારે આ પ્રોસેસ ગેસ ઉપર નથી કરવાની કેમ કે આપણા અડદિયાના લોટનું મિક્સર ગરમ જ છે માટે એને તમે ગેસની નીચે રાખી અને મિક્સ કરશો તો પણ એ સારી રીતે મિક્સ થઈ જશે. ખજૂરનું મિક્સર લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય માટે તમારે પોચો જ ખજૂર યુઝ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ખજૂર સરસ અડદિયામાં મિક્સ થઈ ગયો છે. તો હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સને ચોપ કરી અને એડ કરી શકો છો. મેં અહીં કાજુ, બદામ અને કિસમિસ એડ કર્યા છે. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ એને અડધી કલાક માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે એના અડદિયા બનાવીશું. મારા સાસુના અડદિયા વાળવાની રીત તમે જોઈ શકો છો. એક પ્લેટમાં અડદિયાનું થોડું મિક્સર લઈ અને હાથની મદદથી આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને એ અડદિયો બનાવે છે. તમને જે પસંદ હોય એ રીત અને શેપથી તમે અડદિયા બનાવી શકો છો. આ અડદિયા કેટલા સોફ્ટ બન્યા છે એ મેં તમને વિડીયોના શરૂઆતમાં જ બતાડ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. મોહનથાળની રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો.